HTML ટ્યુટોરિયલનો આ 13મો પાઠ છે. એમાં એન્કર ટેગનો બીજો ભાગ છે. આના પહેલાના વિડીયોમાં આપણે એન્કર ટેગ એટલે શું એ જોયું હતું, એનું પ્રેક્ટિકલ પણ કર્યું હતું. આજના વિડીયોમાં એન્કર ટેગ વિશે વધુ માહિતી મેળવવાની છે. એક જ પેજમાં આપણે એન્કર ટેગની મદદથી ઇન્ટરનલ લિંક આપવી હોય એક જ પેજમાં તો કઈ રીતના આપી શકાય એ આપણે આજના વિડીયોમાં જોવાનું છે. તો ચાલો આપણે એનું પ્રેક્ટિકલ સ્ટાર્ટ કરીએ. પેલા હું આપણું કોડ એડિટર નોટપેડ પ્લસ પ્લસ ઓપન કરી લઉં. આપણું નોટપેડ પ્લસ પ્લસ ઓપન થઈ ગયું. એમાં આપણે આની પેલા પ્રેક્ટિકલ કરી લો તો આ એનું છે કોડ. અહીંયા આપણે એન્કર ટેગ પાર્ટ 2 છે ને તો આપણે 2 આપી દઈએ. પેલા આપણે અહીંયા એન્કર ટેગ સ્ટાર્ટ કરી. હવે અહીંયા આપણે આપી દઈએ 2 સેક્શન. અહીંયા આપણે હવે આપણે પેરેગ્રાફ લઈ લઈએ. ડમી પેરેગ્રાફ લઈ લો. કોપી કરી લેવાનું. હવે પેલા હું જોઈ લઉં આપણું આઉટપુટ આવી ગયું. ડેસ્કટોપ પર આપણો એન્કર ટેગ. હા, તો આનું આપણું આવું આઉટપુટ આવી ગયું. અને ડુપ્લિકેટ કરી લઉં. ફાઇલને સેવ કરી પેજ રિફ્રેશ કરી આપણું સ્ક્રોલ આવી ગયું. હવે આપણે 2 સેક્શન આપ્યું. હવે આપણે અહીંયા ઉતારી નીચે આપણું અહીંથી બીજા નંબરનો પાર્ટ ચાલુ થાય છે. આપણે જે ઉપર આપેલી લિંક આપેલી ને ત્યાં તો આપણે આપી દીધું 2 સેક્શન. તો આપણે એના પર ક્લિક કરીએ એટલે નીચે તો આવવું જોઈએ ને. તો નીચે આપણે એને આઈડી આપવું પડશે. એને કેવું પડશે કે આપણે અહીંયા લઈ જવાનું છે. એ માટે આપણે div ટેગ લીધો હોય એની અંદર આપણે આઈડી આપી દઈએ. TWO2 અહીંયા આપી દઈએ. TWO2 સેક્શન. વચમાં આપણે H2 કરીને ટેગ છે ને આપણે હેડિંગ ટેગ એ આપી દઈએ. જેથી આપણને ખબર પડે કે અહીંથી આ ચાલુ થઈ છે. 2 સેક્શન FCC3I1 2 સેક્શન. તો આપણે જોઈ લઈએ પેજ રિફ્રેશ કરીને આઉટપુટ હોય. હા, તો જો આપણું આઉટપુટ આવી ગયું. આ જ લાઈનનું કોપી કરી લે. એક કામ કરી ડુપ્લિકેટ બનાવી લઈ. ફાઇલને સેવ કરી નાખ. પેજને રિફ્રેશ કરી ઉપર આવતા 2 સેક્શન. તો આ જોવો બીજા નંબરનો સેક્શન આવ્યો. આપણે તો અહીંયા હતા ઉપર. તો આના ઉપર ક્લિક કર્યું તો આપણે એની પેજમાં એની નીચે આવતા રહ્યો છો. હજી આપણે થોડુંક લઈ લઈએ એટલે તમને સરખી રીતના સમજાય. આપણે 2 સેક્શન લીધું ને એ જ રીતના આને કોપી કરી લઈ 3 સેક્શન લઈ લઈએ. 3 અહીંયા આપણે 3 આપી દઈએ. આ જ બધું કોપી કરી લઈ. પેસ્ટ કરી દઉં.
આપણે 2 આપ્યું હતું ને, હવે અહીંયા આપણે 3 આપી દઈએ, 3 અને 3 સેક્શન આપી દઈએ. હારે હારે આપણે પેલાનું આપણે આઉટપુટ જોઈ લઈએ. 3 સેક્શન આવી ગયું ન આવ્યું એમ? હા જોઈ લો, આપણે આવી ગયું 3 સેક્શન. ટી ને કેપિટલ કરી દઉં સ્મોલમાં, 3 જોઈ લો, ડન. હવે આપણે 3 સેક્શન આવ્યું તો માની લો કોકને અહીંથી જ આપણે પેલા ટોપ ઉપર જવું હોય તો અહીંયા આપણે ટોપની લિંક આપશું, ઇન્ટરનલ લિંક. કોકને સેકન્ડ સેક્શનમાં જવું હોય તો આપણે સેકન્ડ સેક્શનની પણ લિંક આપશું. તો આપણે એ જોઈ આનું કોપી ચાલ્યો. આપણે અહીંથી બીજી લિંકમાં જવું હોય તો અહીં 2 સેક્શન આપવાનું. 2 આપી પેજને સેવ કરી રિફ્રેશ કરી 2 આપો તો આપણે આવી ગયું 2 સેક્શન ઉપર. પાછું ફરીથી પેજને રિફ્રેશ કરી આવી ગયું 2 સેક્શન. એવી જ રીતના આપણે આને કોપી કરી લઈએ. હવે માની લો કે આપણે હાવ ટોપ ઉપર જ જવું છે તો અહીંયા આપણે 1 આપી દઈએ, 1 સેક્શન. હવે આપણે ટોપ ઉપર હોય છે અહીંયા આપણે ડીએવી ટેગ લઈ લઈએ, ડીવાયડી. આપણો 1 સેક્શન આપણે આમાં H2 લીધું હતું તો H2 લઈ લઈએ આપણે આમાં, જેથી કરીને આપણને ખ્યાલ આવે કે આવડો આ પહેલો પાર્ટ એમ. ડિઝાઇનિંગ હરખું કરી નાખું થોડું અને નીચે લઈ લો એટલે આપણું ડિઝાઇનિંગ વ્યવસ્થિત આવે. હવે આપણે અહીંયા તો કરીએ તો આપણે આ 1 સેક્શન આવી ગયું, આ 2, આ 3, આ 1 આવી ગયું. લીધું. હવે આપણે 2 માં જવું, સેક્શન 2 અહીંયા. માની લો કે આપણે સેક્શન 2 માં લિંક આપવી તો આપણે સેક્શન 2 માં લિંક આપી હતી. કોકને 3 માં જવું હોય સેક્શન 3 માં તો એ સેક્શન 3 માં પણ જઈ શકે. આપણે આજ કોપી કરી લઈએ. થ્રી આપી દે, 3 આપી દે. કોકને ટોપ ઉપર જવું હોય તો એ તો બરોબર છે 1. ફાઇલને સેવ કરી પેજ રિફ્રેશ કરી આ 2 સેક્શન આવી ગયું. હવે 3 સેક્શનમાં જવાનું હોય તો જોઈ લો 3 સેક્શન આવી ગયું. હવે આપણે ટોપ ઉપર જવું હોય સેક્શન 1 તો સેક્શન 1 મિસ્ટેક આપણે અહીંયા 1 આપવાનું ભૂલાઈ ગયું. જોઈ લો આવી ગયું 2, આ તો 2, 3 તો 3. તો આ હતું આપણે HTML ટ્યુટોરિયલમાં આપણે એન્કર ટેગમાં ઇન્ટરનલ લિંક કઈ રીતના અપાય એક જ પેજમાં